नमस्कार, અને સુપ્રભાત. સ્પીડ ન્યૂઝમાં સૌપ્રથમ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે નવો નારો આપ્યો છે. અબ કી બાર 400 ને પાર આ નવો નારો આપવામાં આવ્યો છે. ભાજપે લોકસભાની ચૂંટણી માટે આ નવો નારો જાહેર કર્યો છે. गुजरात कांग्रेस ना प्रभारी राजीव सातव ना घरे दिल्ली में बैठक मिली. बैठक में विपक्ष नेता परेश धानाणी, प्रदेश प्रमुख अमित चावड़ा और धारासभ्य अल्पेश ठाकुर हाजर रहा. त्रणे नेता ने राजीव सातव साथे बैठक मिली. अंडरवर्ल्ड डॉन रवि पुजारी ने आफ्रिका ना सेनेगल माथी धरपकड़ कराई छे. रवि पुजारी गुजरात में अनेक लोगों ने धमकी आपी चुक्यो छे, तेमज अनेक लोगों पासे थी खंडणी पण मांगी चुक्यो छे. रामगढ़ पेटा चूंटणी में कांग्रेसे विजय मेळवी विधानसभा में सदी पूरी कर लीधी. कांग्रेस ना साफिया खाने 12,228 मते विजय मेळव्यो, तेमने 83,311 मत मळ्या. उल्लेखनीय छे कि बीएसपी उम्मीदवार लक्ष्मण सिंहना निधनना कारणे रामगढ़ विधानसभा की चूंटणी स्थगित करवामां आवी हती. रामगढ़ में कांग्रेसे साफिया जुबेर खान ने टिकट आपी हती, जारे बीजेपीए सुखवंत सिंह और बीएसपीए जगत सिंह ने मैदान में उतारे हता. राजस्थान की 200 विधानसभा सीट में कांग्रेस की पासे रामगढ़ सीट साथ सदी पूरी थी गई छे. अगस्टा वेस्टलैंड कौभांड मुद्दे मोदी सरकार ने मिली है वधु एक सफलता. आ मामला में राजीव सक्सेना ने दीपक तलवार ने भारत लावा में सरकार ने सफलता मिली. क्रिश्चियन मिशेल बाद आ केस में वधु बे आरोपी ने भारत लवाता. हवे आगामी दिवसों में कांग्रेस पर सकंजो कसवानो मार्ग मोकळो थयो छे. अत्यारे राजीव सक्सेना ने दीपक तलवार ने ईडी नी ऑफिस में रखाया छे. राजीव सक्सेना ने संयुक्त अरब अमीरात ना दुबई में पकड़वामां आव्यो छे, तो मनी लॉन्ड्रिंग ना आरोपी दीपक तलवार ने पण भारत लावामां आव्यो छे. प्रयागराज में विश्व हिंदू परिषद की बे दिवसीय धर्म संसद योजाशे, जेमां राम मंदिर निर्माण नो मुद्दो गूंजवा की शक्यता छे. आ सिवाय सबरीमाला प्रकरण, गंगा की शुद्धता और सामाजिक समरसता प्रस्ताव पर चर्चा करवामां आवशे. शिबिरना स्थले चार बाजू भगवा झंडा फरकी रहा छे, ज्यारे 5,000 संतो ने बेसवानी पण अहीं व्यवस्था कराई छे. शिबिर में देश विविध प्रांत में लगभग 2,000 संतो ने रहेवानी व्यवस्था करवामां आवी छे, जेमां जैन, बुद्ध, वाल्मीकि और तिब्बती समाज धर्मगुरुओं समावेश थाय छे. धर्म संसद में बे दिवस राम जन्मभूमि में मंदिर निर्माण पर मुख्यत्वे चर्चा थशे. आईसीआईसीआई पूर्व सीईओ ने एमडी चंदा कोचर आचार संहिता उल्लंघन केस में दोषी जाहिर थया छे. चंदा कोचर सामे तपास करी रहेली जस्टिस बी एन श्रीकृष्ण समिति नो रिपोर्ट आवी गयो छे. समिति ने तपास में सामे आव्यु छे कि वीडियोकॉन ने लोन आपवाना केस में कोचरे बैंक की आचार संहिता नो उल्लंघन कर्यु छे. कोचर ने स्वीकृति पछी आ लोन केटलोक भाग तेमना पति दीपक नी मालिकी नी कंपनी ने आपवामां आव्यो हतो. बैंक नो निर्णय आव्या पछी चंदा कोचरे निवेदन आप्यु छे के हुं निर्णय थी घणी निराश अने हैरान छु. मने रिपोर्ट नी कोई कॉपी पण आपवामां आवी नथी. हुं कहेवा मांगु छु के लोन आपवानो कोई पण निर्णय एकतरफी नथी. केन्द्र सरकार आजे वचगाळानुं बजेट रजू करशे. आ वखते जेटलीना बदले पीयूष गोयल बजेट रजू करशे. वर्तमान सरकारनु अंतिम बजेट हशे. बीजे तरफ कांग्रेसे पोताना तमाम सांसदों ने व्हीप जारी करी बजेट सत्र में हाजर रहेवा जणाव्युं छे. संसदनु बजेट सत्र 31 जान्युआरी थी 13 फेब्रुआरी सुधी चालशे. अमेरिका में एंटार्क्टिका करता पण वधारे ठंडी पड़ी रही छे. -70 डिग्री सुधी पारो जई शके छे. अमेरिका ना लगभग 12 राज्यों में जीवलेण ठंडी पड़ी रही छे. मध्य पश्चिमी क्षेत्र में जनजीवन अस्तव्यस्त थई गयुं छे. ठंडी ना कारणे रेल अने विमान सेवा बंद पड़ी गई छे, जेथी 1500 उड़ानों रद्द करवामां आवी छे. जिबूती पोर्ट पर थयेली बोट दुर्घटना में 30 शव मळी आव्या छे. जिबूती पोर्ट पासे बे बोट पलटी गई हती, जे पछी 5 लोकोना मौत अने 130 लोको लापता थया हता. घटना समयना साक्षीए जणाव्युं हतुं के बंने बोट रवाना थयाना 30 मिनिटमां ज पलटी गई हती. शोध अने बचाव कार्य चाली रह्युं छे. साउदी अरेबिया में पूर थी 12 लोकोना मौत थया छे अने 170 लोको घायल थया छे. आ सप्ताह में भारे वरसाद ने कारणे पूर आवाथी 12 लोकोना मौत थया अने 170 थी वधु लोको घायल थया. सिविल डिफेन्से जणाव्युं हतुं के तबुक में 10, मदीना में 1 अने उत्तर सरहदी विस्तार में अन्य 10 लोकोना मौत थया छे.
ગુજરાતમાં સ્વાઇન ફ્લુનો કેર યથાવત છે. સ્વાઇન ફ્લુના કારણે 31 લોકોના મોત થયા, જ્યારે વધુ 59 પોઝિટિવ કેસ નોંધાયા છે, જેના પગલે આરોગ્ય તંત્ર દોડતું થઈ ગયું છે. ગુજરાતમાં ત્યાર સુધી 659 કેસ નોંધાયા છે. અમદાવાદમાં અત્યાર સુધી સ્વાઇનના 135થી વધુ કેસ નોંધાયા છે. રાજ્યમાં અન્ય જિલ્લાઓની જો વાત કરીએ તો આણંદમાં 5, સુરતમાં 4, વડોદરામાં 3, ગાંધીનગર, કચ્છ, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, નવસારીમાં 1-1 કેસ નોંધાયા છે. તો રાજ્યની વિવિધ હોસ્પિટલમાં 298 દર્દીઓની સારવાર ચાલી રહી છે. પોરબંદરમાં એક મહિલાનું સ્વાઇન ફ્લુના કારણે મોત થયું. જાન્યુઆરી મહિનામાં સ્વાઇન ફ્લુના 106 કેસ નોંધાયા છે, જેમાં 19 દર્દીના સારવાર દરમિયાન મોત થયા છે. તો રાજકોટમાં સ્વાઇન ફ્લુના 34 કેસ નોંધાયા છે, જેમાંથી 5 લોકોના મોત થઈ ગયા છે, ત્યારે હજી પણ 36 જેટલા દર્દીઓ સારવાર હેઠળ છે. ગુજરાતમાં પ્રથમ વખત મેટ્રો ટ્રેન દોડી. એપરલ પાર્ક ખાતે 900 મીટરનો ટ્રાયલ રન કરાયો. ટ્રેનને માર્ચ 2019 સુધીમાં કાર્યરત કરવામાં આવશે. બીજી ટ્રેન 9 ફેબ્રુઆરી સુધી અમદાવાદ પહોંચશે. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2% વધારો કરવાની જાહેરાત કરી છે. 9.61 લાખથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થાનો લાભ મળશે. સરકારની તિજોરી પર રૂપિયા 7,771 કરોડનો બોજો પડશે. કર્મચારીઓને 8 મહિનાનું એરિયર્સ એક સાથે રોકડમાં ચૂકવવામાં આવશે. તમામ કર્મચારીઓને એક સાથે એરિયર્સ મળશે. 1 જુલાઈ 2018ની અસરથી એરિયર્સ આપવામાં આવશે. રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા સરખેજથી ગાંધીનગર વચ્ચે 6 લેન બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં અમદાવાદના હાઇવે પરના જે 4 રસ્તાઓ આવશે ત્યાં ત્યાં ફ્લાયઓવર બનાવવામાં આવશે. ગુજરાતમાં રોડના મજબૂતીકરણ માટે કેન્દ્ર સરકારે 1,561 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. વર્ષ 2018-2019ની CRF અંતર્ગત આ રકમ ફાળવવામાં આવી છે. પરિવહન વિભાગના કેન્દ્રીય રાજ્યમંત્રી મનસુખ માંડવિયાએ આ માહિતી આપી. આ રકમથી જુદા જુદા 54 જેટલા કામો હાથ ધરવામાં આવશે. સરખેજ ધોળકા વચ્ચેના 22 કિલોમીટરના રોડ માટે 46.70 કરોડની રકમ ફાળવાઈ છે, જ્યારે બાવળા રૂપાલ બેગવા વચ્ચેના 22 કિલોમીટરના રોડ માટે 26.81 કરોડ ફાળવાયા છે. પાલડી નવાપુરા સરોડા ધોળકા નદી પરના રોડ માટે 39.4 કરોડ ફાળવવામાં આવ્યા છે. દહેજ PCPIRમાં 3,000 કરોડનું રોકાણ કરવામાં આવશે. બાયોકેમ USA અને રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ વચ્ચે આ અંગેના MOU કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીની હાજરીમાં આ MOU કરવામાં આવ્યા. ગુજરાતભરના પશુપાલકો માટે રાહતના સમાચાર આવ્યા છે. રાજ્યના 96 દુષ્કાળગ્રસ્ત વિસ્તારમાં પશુ સહાય અપાશે. આગામી 5 મહિના સુધી પશુ દીઠ 25ને બદલે 35 રૂપિયા આપવાની રાજ્યના મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે. સરકારે સબસિડાઇઝ ગેસ સિલિન્ડરની કિંમતમાં પ્રતિ સિલિન્ડરે 1.46 રૂપિયાનો ઘટાડો કર્યો છે, જ્યારે સબસિડી વગરના ગેસ સિલિન્ડરના ભાવમાં પ્રતિ સિલિન્ડરે 30 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. રાજ્યના કેબિનેટ મંત્રી ગણપત વસાવા સામે રાજ્યના પૂર્વ IPS અધિકારી જગતસિંહ વસાવાએ હાઈકોર્ટમાં અરજી પણ કરી. જગતસિંહનો આરોપ છે કે ઉમરપાડાના વાડી ગામમાં 2 ખાનગી મંદિરો પાછળ 8 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. જો કે ગણપત વસાવાએ આરોપને ફગાવ્યા છે. અમેરિકાના કેન્ટુકી રાજ્યના લુઇસવિલે શહેરમાં તોફાની તત્વોએ સ્વામિનારાયણ મંદિરમાં તોડફોડ કરી અને દિવાલ પર જીઝસ ઇઝ ધ ઓનલી લોર્ડનું લખાણ કર્યું, જેનાથી ભારતીય સમુદાયમાં રોષ ફેલાયો. બીજી તરફ શહેરના મેયરે પણ આ ઘટનાની નિંદા કરી. ગુજરાત રાજ્યના 2 IPS અધિકારીઓ નિવૃત્ત થયા છે. 1984 બેચના તીર્થરાજ અને 1993 બેચના JK ભટ્ટ પણ નિવૃત્ત થયા છે. બંને અધિકારીઓનો 31 જાન્યુઆરી નોકરીનો છેલ્લો દિવસ હતો. તીર્થરાજ હ્યુમન રાઇટ્સમાં ફરજ પર હતા, ત્યારે JK ભટ્ટ સ્પેશિયલ કમિશનર તરીકે ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા. ફરી એક વખત Z24 કલાકના અહેવાલની અસર પડી, જેમાં ખુલ્લામાં પડેલી મગફળીની બોરીઓ માટે કડી ખાતે ગોડાઉન ફાળવવામાં આવ્યું. મોડાસામાં મગફળીની 20,000 બોરીઓ ખુલ્લામાં પડી હતી. 15થી વધુ ટ્રકોમાં મગફળીનો જથ્થો મોકલવાની કામગીરી કરવામાં આવી છે.
ખેડૂતોના હોબાળાના પગલે બાયડ માર્કેટયાર્ડમાં પોલીસ કાફલો ખડકાયો. બીજી તરફ પ્રાંત અધિકારી, મામલતદાર અને કોંગી ધારાસભ્ય ધવલસિંહ સહિતના લોકો યાર્ડ પર પહોંચ્યા હતા. અમદાવાદના બાવળામાંથી દારૂ બનાવતું કારખાનું ઝડપાયું. પોલીસે બાતમીના આધારે દરોડા પાડી છ આરોપીઓની અટકાયત કરી, સાથે જ દારૂની બોટલ સહિત 5 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. રાજકોટમાં હિટ એન્ડ રનની ઘટનામાં એકનું મોત થયું. શહેરમાં સાધુ વાસવાણી રોડ પર કાર ચાલક બાઇક ચાલકને ટક્કર મારી ફરાર થઈ ગયો. બીજી તરફ બાઇકમાંથી હથિયાર મળતા અનેક સવાલો પણ ઉઠ્યા. સુરતમાં અડાજણ પીપી સવાણી પાસે એમ્બ્યુલન્સમાં આગ લાગવાની ઘટના બની. ઘટનાની જાણ થતાં લોકોમાં દોડધામ મચી ગઈ. ઘટનાની જાણ થતાં ફાયરની ટીમ દોડી આવી હતી અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સુરતના વેસુના સેન્ટ્રલ બજાર કોમ્પ્લેક્સમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. ઇલેક્ટ્રિક વાયરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં ફાયરની 2 ગાડીઓ દોડી આવી હતી અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર બનનારી ફિલ્મનું હાલમાં ગાંધીનગર ખાતે શૂટિંગ ચાલી રહ્યું છે. મોદી ફિલ્મનું હાલમાં ગાંધીનગરમાં શૂટિંગ ચાલી રહ્યું છે. આ ફિલ્મમાં વિવેક ઓબેરોય મોદીના રોલમાં છે. ફિલ્મનું મહાત્મા ગાંધી ખાતે શૂટિંગ કરવામાં આવી રહ્યું છે. તો પ્રધાનમંત્રી મોદી ફરી ગુજરાત આવી શકે છે. ફેબ્રુઆરીના છેલ્લા અથવા માર્ચના પ્રથમ સપ્તાહમાં મોદી ગુજરાતની મુલાકાતે આવી શકે છે. અત્યારે પ્રધાનમંત્રીનો કાર્યક્રમ ગોઠવાઈ રહ્યો છે. શક્યતા એવી છે કે 28 ફેબ્રુઆરીએ મોદી ગુજરાત આવશે. લીઉવા પાટીદાર કુળના દેવી અન્નપૂર્ણાના મંદિરના ખાતમુહૂર્ત માટે પ્રધાનમંત્રી પાસે સમય માંગવામાં આવ્યો છે. આ ઉપરાંત રાજકોટમાં એઇમ્સનું ખાતમુહૂર્ત પણ મોદીના હસ્તે થઈ શકે છે. 1 મહિનામાં 2 વખત દક્ષિણ ગુજરાતની મુલાકાત બાદ હવે મોદી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના પ્રવાસની તૈયારી કરી રહ્યા છે. હિંમતનગર કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસની બેઠક યોજાઈ હતી. બેઠકમાં ઉત્તર ગુજરાતના પ્રભારી જીતેન્દ્ર પંથલ અને વિધાનસભાના દંડકની ઉપસ્થિતિમાં બેઠક મળી. કાર્યકર્તાઓએ માંગ કરી તેમજ સંગઠનમાં ખાલી જગ્યાઓ ભરવા માટે પણ માંગ કરાઈ હતી. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના વિવાદને લઈ ગુજરાત હાઈકોર્ટે મેયર અને બીજેપીના મેયર પદના ઉમેદવારનો ઉધડો લીધો અને કોર્ટ કાર્યવાહીમાં ગંદી રાજનીતિ વચ્ચે ન લાવવા માટે કોર્ટે ટકોર કરી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીએ મૃતક ધારાસભ્યોના ઘરે હવેથી સોનાના લેયરથી બનેલી ફોટો ફ્રેમવાળો શ્રદ્ધાંજલિ પત્ર મોકલવાનો નિર્ણય લીધો છે. મૃતક ધારાસભ્યની મહત્વની ઉપલબ્ધિઓ અને કામો આ ફોટો અને પત્ર સાથે જોડવામાં આવશે. સોનાના લેયરથી બનેલી ફોટો ફ્રેમની ખાસિયત એ છે કે 100 વર્ષ સુધી તે ખરાબ નથી થતી. વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીના નિર્ણયને ઉત્તરપ્રદેશે પણ અમલમાં મૂક્યો છે અને વિપક્ષ પણ આવકાર્યો છે. શરૂઆતમાં ગુજરાતના 8 મૃતક ધારાસભ્યો અને દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ બિહારી વાજપેયીના પરિવારને સોનાના લેયરયુક્ત ફોટો ફ્રેમવાળો શ્રદ્ધાંજલિ પત્ર આપવામાં આવશે. ચોટીલાના સાંગાણી ગામમાં 2 ફેબ્રુઆરીએ કુંવરજી બાવળિયાની આગેવાનીમાં અખિલ ભારતીય કોળી સમાજનું સંમેલન યોજાશે, જેમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હાજરી આપશે. દાવો છે કે આ સંમેલનમાં 100 થી વધુ ધારાસભ્યો અને હોદ્દેદારો, 13 જિલ્લાના કોળી સમાજના 1,50,000 થી વધુ લોકો હાજર રહેશે. રાજ્યની નવી મતદાર યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં કુલ 4,47,00,000 મતદારો છે. 2,14,00,000 મહિલા મતદારો, 2,32,00,000 પુરૂષ મતદારો અને 3rd જેન્ડરના 1,053 મતદાર નોંધાયા છે. જૂનાગઢમાં કોંગ્રેસના કોર્પોરેટરે રાષ્ટ્રગીતનું અપમાન કર્યું, જેને લઈને ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા અને કોર્પોરેટર વચ્ચે હોબાળો થયો હતો, ત્યારે બંને વચ્ચે ચાલુ રાષ્ટ્રગીતમાં ભૂલાચાલી થઈ હતી. બ્રેક બાદ સ્પીડ ન્યૂઝમાં આગળ વાત કરીએ તો રાજકોટમાં પ્રાથમિક શિક્ષણ સમિતિનું 2019-20 બજેટ મંજૂર કરવામાં આવ્યું. સર્વાનુમતે 118.59 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 1 અને 18માં નવી પ્રાથમિક શાળા બનાવવાની જોગવાઈ કરવામાં આવી છે. મધ્યાહન ભોજન કેન્દ્રમાં નવા અદ્યતન સાધનો વસાવાશે. 11 શાળા 125 શિક્ષકોનો શિક્ષણ સમિતિમાં સમાવેશ કરાશે. જામનગર કોર્પોરેશનનું 2019-20 625.40 કરોડનું ડ્રાફ્ટ બજેટ સ્થાયી સમિતિમાં રજૂ કરાયું. કોર્પોરેશનના કમિશનર રણજીતસિંહ બારડે સ્થાયી સમિતિના ચેરમેન સુભાષ જોશીને ડ્રાફ્ટ બજેટ સોંપ્યું હતું.
जामनगर में गत वर्षे 616 करोड़ बजेट मंजूर करायू थू। आ वक्त ड्राफ्ट बजेट में पा चार्ज में 150 रूपया वारो कराया तो भूगर्भ गटर हाउस कनेक्शन में 300 रूपया सूचित वारो कराया। बजेट दरमियान शासक पक्षे आगामी वर्ष में विविध माळखाकीय सुविधा उभी करने दावो कर। सूरतना मांडवीमां पूर्णेश मोदीनी अध्यक्षस्थाने भाजपनी मीटिंग योजाई। मीटिंगमां केबिनेट मंत्री गणपत वसावा सहित भाजपना कार्यकर्ताओ हाजर रह्या हता। आ मीटिंगमां हालमां भाजपमां जोडायेला कुंवरजी हळपति हजारो समर्थको साथे हाजर रह्या हता। वडोदरामां जिल्ला पंचायतनो विवाद वधु वकर्यो छे। प्रमुख पन्नाबेन भट्टना पति दिलीप भट्टे कोंग्रेसना 17 बळवाखोर नेता पर आरोप लगाव्यो छे। तेमणे जणाव्युं के बळवाखोर सभ्यो भाजपना खोळामां बेठा छे। कोंग्रेसना रणजीत परमार दरेक सभ्यों ने उश्केरे छे। पार्टी ने तमाम बळवाखोर सभ्यों सामे पगला लेवा जोईए। तमाम सभ्यों ने बरोबर नी ग्रांट फाळवी होवा छतां बळवो करवामां आवी रह्यो छे। उल्लेखनीय छे के कोंग्रेसना 17 बळवाखोर सभ्यों ने गांधीनगर थी तीडू आव्यु छे। बळवाखोर सभ्यों प्रमुख बदलवा मक्कम छे। कोंग्रेसना धारासभ्य राजेश गोयल विवादमां मुकाया। राजेश गोयल धंधुकाना धारासभ्य छे। खाण अने खनिज विभागे राजेश गोयल ने गैरकायदे रेती खनन कर्यानी नोटिस फटकारी हती। राजेश गोयल विरुद्ध 9 लाख थी वधुनी रेतीनी चोरीनी फरियाद थई हती। 2893 मेट्रिक टन रेतीनू खनन कर्यानी फरियाद थई हती। साबरकांठामां आवेला ईडरमां ईडर नागरिक सहकारी बैंकना सुवर्ण जयंती महोत्सवमां मुख्यमंत्री विजय रूपाणीए हाजरी आपी। मुख्यमंत्रीनू स्वागत करवामां आव्युं। आ कार्यक्रममां मोटी संख्यामां लोको उपस्थित रह्या। मुख्यमंत्री विजय रूपाणी ने कोंग्रेसना धारासभ्य अल्पेश ठाकुर और धवलसिंह झाला मळवा माटे पहोंच्या हता। मुलाकातनो हेतु अल्पेशनी एकता यात्रा दरमियान पुलिसे खोटी हैरानगति करी होवानी फरियाद नोंधो। विजय रूपाणी और अल्पेश ठाकुर साथे थयेली मुलाकात अंगे प्रश्न पूछाता रूपाणीए जणाव्युं के मने दरेक धारासभ्यो मळवा आवे छे, आमां कंई नवी वात नथी। चिखलीना धारासभ्य अनंत पटेले 18 फेब्रुआरी रोज शुरू थनार विधानसभा सत्र मुद्दे राज्यपाल ने पत्र लख्यो। आ पत्र में आदिवासी प्रश्नों मुद्दे विशेष चर्चा की मांग कराई। उपरांत आदिवासी धारासभ्यों ने सांभळवा सरकार विशेष सत्र बोलावे तेवी पण मांग करी। राज्य सरकारे योजेलो 2 दिवसना मेगा जॉब प्लेसमेंट में विद्यार्थियों बहोळो प्रतिसाद मळ्यो हतो। कुल 131 कंपनीओ माटे 2900 जेटला विद्यार्थी 2 दिवस में इंटरव्यू आप्या हता। मेगा जॉब प्लेसमेंट में 600 जेटला विद्यार्थी प्रथम तबक्का में नौकरी मिली जयरे 950 जेटला विद्यार्थियों ने शॉर्टलिस्ट करवामां आव्या छे। राजकोटना पंचायत चौक में 29 जान्युआरी वहली सवारे अकस्मात सर्जायो। अकस्मातना सीसीटीवी फूटेज सामे आव्या छे। 3 युवतीओ चालीने कॉलेज जई रही हती त्यारे तेमांथी 2 युवतीओने बेकाबू कारड फेटे लीधी, जेना कारणे 18 वर्षनी चार्मी पटेलनुं घटनास्थळे जो मौत निपजू। पोलीसे आ मामले अकस्माते मौतनो गुनो नोंधी वधु तपास हाथ धरी छे। गांधीनगर सिंहोली पाटिया नजीक आईसर टायर फाटता गाड़ी पलटी जता ट्राफिक जाम थयो, त्यारे आ घटना नेशनल हाईवे नंबर 8ना सिंहोली नजीक बनी हती। आईशर गाड़ी पलटी खाता गाड़ी में भरेला शाकभाजी रस्ता पर ढोड़ाया था, त्यारे अकस्मात थी खेडूतों ने भारी नुकसान नो सामनो करवो पड़ियो। सूरतना उधनामां थयेला अकस्मात मामले पुलिसे 40-50ना टोळा सामे गुनो नोंध्यो, ज्यारे बसना ड्राइवर सामे पण गुनो नोंधवामां आव्यो। सूरतमां सिटी बसनी अड़फेटे 2 लोकोना मौत थया छे। एक 2 वर्षनी बाळकी अने एक दिनेश पटेल नामना व्यक्तिनुं पण मौत थयुं। उधना बीआरटीएस पासे सिटी बसे एक बाळकी अने अन्य 3 लोकोने अड़फेटे लीधा हता, जेमां बाळकीनुं घटनास्थळे ज मौत थयुं, ज्यारे अन्य दिनेश पटेल नामना एक व्यक्तिनुं पण सारवार दरमियान मौत थयुं। बनासकांठामां ड्राइवर साथे नर्मदानी मुख्य केनालमां खाबकेला जेसीबी अने ड्राइवरनी लाशने बहार कढाया छे। स्थानिक तरवैयाओनी मददथी ड्राइवरनी लाशने बहार कढाई हती। जेसीबीनुं टायर निकळता जेसीबी मशीन केनालमां खाबक्यूं हतुं, जेने लईने स्थानिकोए तंत्रने जाण करी हती। त्यारबाद 2 क्रેનની મદદથી જેસીબીને બહાર કઢાયું હતું। પંચમહાલમાં પાવાગઢ નજીક નવાર કુવા પાસે અચાનક કારમાં આગ લાગી હતી, જો કે કાર ચાલકની સમય સૂચકતાથી મોટી જાનહાની ટળી હતી।
કારમાં સવાર ચાર લોકોનો આબાદ બચાવ થયો છે. વહેલી સવારે કારમાં લાગેલી આગને કારણે ધુમાડાના ગોટે ગોટા દેખાતા લોકોના ટોળા ઉમટ્યા હતા અને સ્થાનિકોએ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જૂનાગઢ બંતલીના બંટિયા ગામના ખેડૂતે આપઘાત કર્યો. હસુભાઈ આરદેશણા નામના ખેડૂતે શરીર પર કેરોસીન છાંટી આત્મવિલોપન કર્યું. પરિવારજનોનું કહેવું છે કે પાક નિષ્ફળ જતા દેવ વધી જતા પગલું ભર્યું. મહેસાણાના ગોપીનાળા પાસે આવેલી ગાંધીજીની પ્રતિમા પરથી ગાંધી નિર્વાણ દિનના બીજા દિવસે મોડી રાત્રે ગાંધીજીના ચશ્મા ચોરાયા, જેના કારણે સ્થાનિકોમાં રોષ ફેલાયો. આક્ષેપ છે કે અગાઉ પણ ગાંધીજીના ચશ્મા ચોરાયા હતા. બનાસકાંઠા અમીરગઢની ડાભેલી શાળાને તાળાબંધી કરવામાં આવતા વાલીઓ ચીમકી ઉચ્ચારી છે. શાળાના આચાર્યની મનમાનીને કારણે વાલીઓએ આ ધમકી ઉચ્ચારી. અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલી પંચામૃત ઇન્ટરનેશનલ સ્કૂલનો ડીઓ કચેરી ખાતે વાલીઓએ વિરોધ કર્યો. આ વિરોધમાં પાસના નેતા ગીતા પટેલ અને જયેશ પટેલ પણ જોડાયા. વાલીઓનો આક્ષેપ છે કે અન્ય પ્રવૃત્તિના નામે તોતેમ ફી વસૂલવામાં આવે છે. આ ઉપરાંત શાળાના જ શિક્ષકો ટ્યુશન ચલાવે છે, જેનો વિરોધ કરાયો. સુરતની વિનસ હોસ્પિટલમાં દર્દીના મોત બાદ પરિવારજનોએ હોબાળો કર્યો. પરિવારજનોનો આક્ષેપ છે કે ડોક્ટરની બેદરકારીથી દર્દીનું મોત થયું. પરિવારજનોએ હોસ્પિટલ માથે લેતા મૈદરપુરા પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. નર્મદાના ડેડિયાપાડાના ખૂપર બરસર ગામે સૂચિત ધર્માંતરણ કાર્યક્રમને લઈને ગ્રામજનો અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળે કલેક્ટરને આવેદનપત્ર આપી કાર્યક્રમ અટકાવવા માટે રજૂઆત કરી. ગ્રામજનોના ઉગ્ર વિરોધ સાથે જલોદ આંદોલનની ચીમકી વિશ્વ હિન્દુ પરિષદે આપી હતી. અરવલ્લીમાં સરકારી કચેરીના સફાઈ કામદારોની ભૂખ હડતાલનો બીજો દિવસે સફાઈ કર્મચારીઓ અનોખી રીતે રજૂઆત કરી. પોતાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે કલેક્ટરને રજૂઆત દંડવત કરી અને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજકોટમાં મહિલાનું મોત થતા પરિવારજનોએ હોસ્પિટલમાં હોબાળો કર્યો. ખાનગી હોસ્પિટલમાં પરિવારે હોબાળો કરતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. પરિવારજનોનો આક્ષેપ છે કે ડોક્ટરની બેદરકારીને કારણે મહિલાનું મોત થયું છે. દર્દીના સગાએ બેનરો લઈ હોસ્પિટલની બહાર વિરોધ કર્યો. બનાસકાંઠામાં આવેલા થરાદના ધાનેરા 3 રસ્તા પાસે પતિ અને સાસુએ પત્નીને ઢોર માર માર્યો, જેને લઈને લોકોના ટોળા ટોળા એકઠા થઈ ગયા. ત્યારે આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સાણંદના ઝાબ ગામે એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની. મારામારીમાં 10થી વધારે લોકોને ઈજા પહોંચી. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સુરતના ડિંડોલી વિસ્તારમાં જાહેરમાં ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો. ઉછીને આપેલા રૂપિયા અંગે ઝઘડો થતાં હુમલો કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સમગ્ર મામલે ડિંડોલી પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. રાજકોટમાં આયકર વિભાગે સર્વેની કામગીરી હાથ ધરી. એડવાન્સ ટેક્સ અંતર્ગત સર્વેની કામગીરી હાથ ધરાઈ. મારુતિ કુરિયર અને દાણાપીઠ ખાતર આશુતોષ એન્ટરપ્રાઇઝમાં સર્વેની કામગીરી કરવામાં આવી.